ઢાંડા જેટલું બળ આપે સડાને રપટીયું સાહણું હાલે રાપ હાલે સડાને હાલે સડાણામાં હાલશે સડાને એટલી તાકાત આપે નમસ્કાર મિત્રો ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે એ અંતર્ગત મિત્રો આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતને મળીશું આપણે પ્રગતિશીલ ખેડૂત પણ કહી શકીએ અને સાથે સાથે એક વૈજ્ઞાનિકનું બિરુદ આપવું હોય તો પણ આપી શકીએ કારણ કે આ ખેડૂત મિત્રએ પોતાની ટેલેન્ટનો ઉપયોગ કરીને પોતાની આવડતનો ઉપયોગ કરીને પોતાની બુદ્ધિશક્તિનો ઉપયોગ કરી અને એક સરસ મજાનું ખેતીમાં ઉપયોગી થાય ને એવું વ્હીકલ બનાવ્યું છે એટલે કે ખેતીમાં ઉપયોગી થાય એવું સરસ મજાનું સાધન બનાવ્યું છે અને મિત્રો આ સાધનની કિંમત એ સાવ મામૂલી છે એટલે કે કિંમત જરા પણ નથી એમ કહેવું હોય તો કહી શકીએ અને કામ જોઈએ તો મિત્રો અઢળક કામ કરી આપે છે એવું સરસ મજાનું આ સાધન છે બરાબર તો એ વસ્તુ શું છે કેવી રીતે એમણે બનાવ્યું અને કેટલું હાલે છે ખેતરની અંદર કેટલું પેટ્રોલ જોઈએ છે વગેરે બાબતો આપણે એમની આગળથી માહિતી મેળવીએ તો નમસ્કાર ખેડૂત મિત્ર નમસ્કાર હવે આપનું નામ જણાવો મારું નામ મહાદેવગીરી લાભોગીરી ગોસ્વામી ઓકે અને આપના ગામનું નામ જણાવો મારું ગામ ફાસરિયા ઓકે તાલુકો સારકુંડલા જિલ્લો અમરેલી ઓકે અને ખેડૂત મિત્રોને એક તમારા મોબાઈલ નંબર આપો 9879777332 ઓકે હવે તમે છે ને આ સરસ મજાનું એક આ સાધન બનાવ્યું છે આનું નામ શું આપેલું છે તમે રાજદૂતનો સનેડો બનાવ્યો છે ઓકે રાજદૂતનો એટલે તમે પોતે જ બનાવ્યો છે ઓકે હા તો આ પેલા તો આ રાજદૂત પેલા રાજદૂત હા બરાબર એમાંથી પછી તમે કઈ રીતના બનાવ્યો એમાં પછી આ બે વ્હીલ વાહે જોડ્યા અને આ બધું એને વાહે થડો બનાવ્યો થડો અને બે વ્હીલ જોડ્યા બે પાછળ જોઈન્ટ કર્યા વચ્ચેનું જે વ્હીલ એ કાઢી નાખ્યું અને એમાં હાથી હાંકવાનું ગોઠવ્યું અને એમાં હાથી હાંકી બહુ લાગી આવે 3 વ્હીલ કર્યા એટલે આરામથી 10-12 વીઘા હાથી હાંકું છું દિવસમાં કેટલું હાલે દિવસમાં 10-12 વીઘા હાલે છે 10-12 વીઘા આરામથી હાલી જાય બરાબર અને દિવસ દરમિયાન આ તમે હાથી હાંકો ત્યારે પેટ્રોલ કેટલું જોવે એક દિવસની અંદર 5 લીટર પેટ્રોલમાં આખો દી હાલ્યા કરે એટલે કે આખો દી હાલે રાખે એટલે 5 લીટર પેટ્રોલ ની અંદર આખો દી મિત્રો તમે જોઈ શકો છો જો પેટ્રોલ છે ને એ 5 લીટર ની અંદર આખો દિવસ હાલે છે એટલે કે ખેતર ની અંદર આખો દિવસ સવારમાંથી તે સાંજ બરાબર રાજદૂતનો સનેડો મિત્રો સનેડો નહીં આ સનેડોનું એક બીજું રૂપ છે એટલે કે આ રાજદૂતનો સનેડો એવું નામ આપેલું છે અને આ ખેડૂત મિત્રએ પોતે જ બનાવેલો છે બરાબર અને હવે અહીંયા પાછળની બાબત વિશે તમે જણાવો આમાં હાથી કઈ રીતના જોઈન્ટ કરો હાથી અહીંયા જોડી દેવાનું એનો થોડો આવે બીજો એનો હાઇડ્રોલિંગ છે હાઇડ્રોલી દ્વારા આપણે એ હાથી ઊંચું કરી જાણીએ શેઢા ઉપર ઊંચું કરવું હોય હાથી એનું આ એ હાથી અત્યારે પડ્યું છે બીજે આ એનું હાઇડ્રોલિંગ છે હાથી એટલે મિત્રો જો આ હાઇડ્રોલી થી છે ને આપણે બેઠા છે ને આપણે હાથી ઉસારી શું કરીએ છીએ અને ઉપર નીચે છે ને હાથી કરીએ છીએ કારણ કે શેઢા ઉપર છે ને આપણે હાથી ઉપર કરવું પડે નકર છે ને રાપ કે દાતા એ વળી જાય ભાંગી જાય બરાબર તો પછી આ રીતના મોલાતે પડી જાય તો આ રીતે જો પાછું ફિટ કરી દેવાનું છે બરાબર અને આની પાછળ ક્યાં હાથી ક્યાં હાલશે હાથી જો સાહણું હાલે રાપ હાલે બે હાથી હાલે પછી કપાસ લાવવા માટે લારી એની નાની છે અને 10-12 મણ કપાસ હોતો આવે એમાં વાહે અને આમાં સાહ નાખવા હોય તો નાખીએ કે સાહ નો નાખીએ કે આપણે સાહ નાખેલો હોય ને પાટલામાં સાહણું હાકીએ કે અને રાપ હાકીએ કે સાહ ને રપટિયું હાલે પાછું ને રપટિયું નો હાલે ખાલી સાહણું હાલે ને રાપ હાલી જાય 5 ફૂટના પાટલામાં સારામાં સારું હાલે આપણે ઢાંડા જેટલું બળ આપે સડાને રપટિયું સાહણું હાલે રાપ હાલે સડાને હાલે સડાને એટલી તાકાત આપે અને મિત્રો જો આ રાજદૂત સનેડાની વિશેષતા શું છે ભાઈ તમે સડાણ એટલે કે માથે બેસીને તમે પાછળ હાથી ઉપર બેસી જાવ ને તો આરામથી આ ખેંચી શકશે આખા દિવસ માટે કોઈ જાતનો પ્રશ્ન કે પ્રોબ્લેમ નહીં થાય એટલું તો બળ શક્તિ આ ધરાવે છે બરાબર આ રાજદૂતનો સનેડો છે બરાબર હવે ખેડૂત મિત્રને આપણે પૂછીએ કે ભાઈ તમારા કેટલા રૂપિયામાં તૈયાર થયો એ આપણે જાણીએ તો હવે આ તમારે તૈયાર કેટલામાં આખે આખું 18000 માં તૈયાર થયું 18000 માં કમ્પ્લીટ થઈ ગયું તમે એન્જિન બનાવ્યું કેવું કાઈ કર્યું એન્જિન નવું બનાવ્યું અને આ બધું ખર્ચો કરીને બનાવ્યું 18000 માં થોડો નાખી દીધું બધું કમ્પ્લીટ આ લીધું હતું મેં એ આવી ગયું એમાં ઓકે મિત્રો જો આ ખેડૂત મિત્રોએ રાજદૂત લઈ અને એમાં થોડોક ખર્ચ કરી અને આખું કમ્પ્લીટ છે ને રાજદૂત સનેડો 18000 ની અંદર કમ્પ્લીટ એમને થયો છે બરાબર અને હવે આની પાછળ આપણે લારી છે બરાબર તમે બનાવેલી લારી તો એ લારીમાં કેટલું વજન કેટલું ખેંચે 10-12 મણ વજન ખેંચી શકે આરામથી તેમ 12 મણ વજન ખેંચીને વયો આવે એટલે કે ઢાળ હોય તો ખેંચી જાય ઢાળ હોય તો ખેંચીને વયો આવે તમારે મિત્રો હવે જો 10-12 મણ ની કેપેસિટી વાળી વસ્તુ આપણે કપાસ હોય કે સિંગ હોય એટલે કે મગફળી હોય કે પછી કોઈ ઘાસચારો હોય ખેતરથી આપણે લાવવો હોય તો 10 થી 12 મણ
આની પાછળ આપણે આરામથી લાવી શકીએ છીએ અને બધા પ્રકારના હાથી પણ આપણે આમાં આની પાછળ હાકી શકીએ છીએ બરાબર અને બીજી આની વિશેષતા શું છે ભાઈ આને ચાલુ કરવા માટે કિકનો ઉપયોગ કરવો પડે અને મિત્રો આ સનેડાની વિશેષતા એવી છે બધા સનેડા કરતા અલગ કારણ કે આ છે ને રાજદૂતમાંથી બનાવેલ છે એટલે આમાં કિકનો ઉપયોગ કરવાનો છે એટલે કે આમાં કોઈ બેટરી દ્વારા એવું નથી અને આમાં તમે ડીઝલ વાપરો કે પેટ્રોલ વાપરી ઓકે પેટ્રોલ તાકાત વધી જાય તાકાત સારી આવતી હોય તાકાત સારી આપે આ રાજદૂત સનેડાનો ઉપયોગ તમે કેટલા વર્ષથી કરો છો હું 5-6 વર્ષથી કરું છું ઓકે અને તમે કેટલી જમીન કેટલી ધરાવો છો હું અત્યારે 10 વીઘા જમીન ધરાવું છું 10 વીઘાનું કામ મારે કમ્પ્લીટ થઈ જાય છે બળદની કે કોઈ વસ્તુ જરૂર ચોમાસામાં પછી કોઈ વસ્તુની જરૂર ન પડે બધું કમ્પ્લીટ કરી દઈએ મારે ને મોટું થાય તો એ હાલ્યા કરે આપણે એની અંદર એવા બે પાઇપ ગોઠવી દો એટલે મોટું વણ થઈ જાય ગળે તો એ ભાંગે ને માલ પાસે હાલ્યું જાય મિત્રો મોટું વણ છે ને એમાં સનેડો છે ને પેલા સનેડા કરતા વધુ અનુકૂળ થાય કારણ કે આમાં છે ને ડાળ નહીં ભાંગે બધું છે ને સાઈઝ ઘટી જાય છે ને ઘટી જાય એના પરિણામ સ્વરૂપ એને બે પાઇપ જોડવાના આવે જો આ પાઇપ એનો છે બે પાઇપ ઊભા કરી દો એટલે ડાળીઓ આમ ઊભી થઈ જાય સાઈડ મિત્રો પાઇપ ઊભા કરી દેવા એટલે એ ડાળીઓ નો ભાંગે સાઈડમાં જાતી જાય એટલે આપણે એ કોઈ કપાસની ડાળ નહીં ભાંગે હવે તમે આ કપાસ સિવાય તમે આપણે બીજા મગફળી કે તલ કે મગ એમાં હાકી શકીએ નહીં પાટલું મોટું હાકી પણ અમારે કોઈ વાવેતર નહીં કપાસ સિવાય કોઈ વાવેતર નથી કપાસનું વાવેતર છે એટલે હાલી કે મોટા પાટલે તો હાલી કે બધાયમાં હાકીએ 5 ફૂટનું પાટલું એમાં બધાયમાં હાલે બધાયમાં હાલી કે ને હાંકવામાં બહુ મજા આવે સમજ્યા બહુ સારું પડે અને ખેડૂત મિત્રોને આ રીતે રાજદૂતનો સનેડો બનાવવો હોય તો એને તમે બનાવી આપો કમ્પ્લીટ કરીને બનાવી આપશું આ વ્યક્તિને આ રાજદૂતનો સનેડો બનાવવા માટે સમય ન હોય અને તાત્કાલિક જરૂર હોય કોઈ વ્યક્તિને ઝડપથી તો તમે અને તો તમે છે ને આ રાજદૂતનો સનેડો કોઈને સેલ કરવો એટલે વેચવો હોય તો તમે આપો અને તમારા માટે બીજો બનાવી બીજો આપણે આપીએ કે બીજો પછી બનાવી નાખીએ આપણે અને કોઈની પાસે સમય હોય અને લાંબા સમયે જરૂરી હોય તો તમે પાછો નવો બનાવી દઈએ ઓકે મિત્રો જો હવે તમારે મિત્રો આ રીતના જમીન 10-12 કે 15 વીઘા હોય અને તમારે જો આનો ઉપયોગ કરવો હોય સારી રીતે તો તમે છે ને આ રીતના નાનું એવું સ્ટૂલ બનાવીને એટલે કે આ નાનું એવું વ્હીકલ બનાવીને ખૂબ સરસ મજાની અને સારી એવી તમે ખેતી કરી શકો છો 20 વીઘા જમીન સુધી ઘરની થાય 20 વીઘા સુધી અને ખેડૂત મિત્રોને જણાવો કે ભાઈ તમે અહીંયા પાછળ છે ને આ એંગલ છે એમાં તમે દવા છાંટી શકો કે કેમ અહીંયા પંપ મૂકી દેવાનો પંપ મૂકીને 2 કોર નળિયું મૂકી દેવાની એટલે 2 કોર ઓળીએ દવા છટાતી એટલે કે મિત્રો આમાં છે ને દવા પણ આપણે છટાતી જાય એમાં પણ કામ આવે છે જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ ધન્યવાદ